આજે આપણે વાત કરીશું CMVR 1989 મિત્રો આજે 20 ક્વેશ્ચન છે તો આ 20 ક્વેશ્ચન્સમાંથી તમારા 14 ક્વેશ્ચન સાચા પડવા જરૂરી છે આની પહેલાં 1 થી 4 ટેસ્ટ સિરીઝ જે છે તે અપલોડ થઈ ચૂકેલી છે તે આપણે જોવાની બાકી હોય તો જોઈ લેશો આજે આપણે 5મી જે ટેસ્ટ સિરીઝ છે તેમાં અલગ અલગ પ્રશ્નો જોવાના છે જે આવનારી આરટીઓની એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો તો આ વિડીયો જે છે આપ કમ્પ્લીટલી જોતા રહેશો તો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની तो सौप्रथम तो हज सुधी जो आपने केटी सोनागरा यूट्यूब चैनल जी से तेना सब्सक्राइब न करी हो तो रेड बटन पर क्लिक કરી સબસ્ક્રાઇબ કરી લેશો ત્યારબાદ બાજુમાં આવતા બેલ આઇકોન જે છે તેના પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓલ કરી લેશો એટલે જ્યારે પણ અમને વિડીયો અપલોડ કરીએ તમને નોટિફિકેશન મળતી રહે મિત્રો અમારી ચેનલ પરથી ગુજરાત સરકારની તમામ અલગ અલગ યોજનાઓ વિશેની માહિતી મળતી રહેશે અલગ અલગ એક્ઝામ મટીરિયલ વિદ્યાર્થીઓ માટે યોજના અને રાશન લગતી જે પણ યોજનાઓ છે તેના વિશેની માહિતી મળતી રહેશે તો મિત્રો હું શરૂઆત કરીએ આજના વિડીયોની તો આજે આપણે વાત કરીશું CMVR 1989 ના અલગ અલગ MCQ છે અને આ ચેપ્ટર નંબર 4 અને 5 ના અલગ અલગ MCQ જે છે તે આપણે જોવાના છે પહેલો ક્વેશ્ચન આપ જોઈ શકાય છે અ મોટર વ્હીકલ belong to a consular post registration mark and the number shall be display ખાલી જગ્યા બેકગ્રાઉન્ડ ઓકે તો કાઉન્સિલર જે પોસ્ટ હોય તેના માટે જે નંબર પ્લેટ છે કયા કલરની અંદર જે ડિસ્પ્લે કરવામાં આવતી હોય છે ઓકે તો જેને કારણે આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ કે આ પોસ્ટ ઉપર આ વ્યક્તિ છે ઓકે तो आप पोस्ट ने आगाड़ी आम साचा शू आवशे कि भाई येलो बेकग्राउंड एंड ब्लेक टेक्स्ट ओके येलो बेकग्राउंड एंड ब्लेक टेक्स्ट जे आपनो आ क्वेश्चन है तेनो साचो जवाब आवशे मित्रों येलो बेकग्राउंड अने ब्लेक टेक्स्ट है ओके तो आवा ज प्रकारनो जे कया वाहननी अंदर नंबर प्लेट आ प्रकारनी होय छे ओके कया प्रकारना वाहनमां ट्रांसपोर्ट व्हीकल नॉन ट्रांसपोर्ट व्हीकल पछी जोईए तो कोई पण फोर व्हील ओके तो कीमा आवा प्रकारनी नंबर प्लेट होय छे जेनुं बेकग्राउंड जे छे येलो होय छे अने टेक्स्ट ब्लेक होय छे ओके नेक्स्ट आप जोईए तो जे ट्रांसफर और जे छे डिस्पोजल ऑफ मोटर व्हीकल ट्रांसफर थाय अथवा तो डिस्पोजल ऑफ मोटर व्हीकल रजिस्टर अंडर रूल नंबर 76 मित्रों रूल नंबर 76 जे छे कि भाई जे काउंसलर पोस्ट है अथवा तो जे डिप्लोमेटिक ऑफिसर छे तेना माटेनी जे व्हीकल होय छे तेना ट्रांसफर अने डिस्पोजल व्हीकल माटेनुं छे कि ट्रांसफरर सेल बी विदिन द खाली जग्या डे એટલે કેટલા દિવસની અંદર ટ્રાન્સફર થઈ જવું જરૂરી છે ઓકે તો મિત્રો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો આવશે 14 દિવસની અંદર ટ્રાન્સફર થઈ જવું જોઈએ અથવા તો ડિસ્પોઝલ થઈ જવું જરૂરી છે વ્હીકલ ઓકે नेक्स्ट आप જોઈએ તો ટુરિસ્ટ પરમિટ જે છે સેલ બી ડીમ્ડ ટુ બી ઇનવેલિડ ઓકે તો ઇનવેલિડ મોટર વ્હીકલ કવર્ડ બાય ધ પરમિટ કમ્પ્લીટિંગ ખાલી જગ્યા યર ઇન કેસ ઓફ મોટર કેસ ઓકે तो જે ઇનવેલિડ ગણવામાં આવશે જો મોટર કેબ હોય તો કેટલા વર્ષ કમ્પ્લીટ થઈ ગયા હોય એન્ડ અધર જે છે અધર દેન ધ મોટર કેબ છે તેના માટે કેટલા વર્ષ ઓકે તો ઇનવેલિડ ઓકે તો જો મોટર કેબ હોય તેને 9 વર્ષ થઈ ગયા હશે તો ઇનવેલિડ ગણવામાં આવશે અને બાકી આના સિવાય બીજા કોઈ પણ વ્હીકલ જે છે તેમાં જો 8 વર્ષ થઈ ગયા હશે તો પણ તેને કેવા ગણવામાં આવશે અનવેલિડ ગણવામાં આવશે ટુરિસ્ટ પરમિટ માટે તેના માટે મિત્રો આ ટુરિસ્ટ પરમિટ જો તમારે જોતી હોય તો તેના માટે આ વ્હીકલ જે છે હાલશે नहीं ओके तो ऑप्शन नंबर ए आपनो साचो जवाब थशे 9 ईयर एंड 8 ईयर वेर अ व्हीकल कवर्ड बाय द टूरिस्ट परमिट ओके तो ज्यारे पण व्हीकल जे छे कवर थई गेलो होय टूरिस्ट परमिट इन प्रपोज टू बी रिप्लेस टू अनदर व्हीकल तो लेटर व्हीकल सेल बी वेलिड એટલે કે એક વ્હીકલ ની અંદર ટુરિસ્ટ પરમિટ છે અને બીજા વ્હીકલ ની અંદર રિપ્લેસ કરીએ છીએ ત્યારે અનધર જે વ્હીકલ જે છે કેટલા વર્ષ માટે વેલિડ રહેશે ઓકે તો 2 ईयर 3 ईयर 4 ईयर કે 5 ईयर તો આ ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ શું આવશે કે ભાઈ 2 ईयर માટે તમારું જ્યારે પણ રિપ્લેસ કરવામાં આવે છે વ્હીકલ ત્યારે જે પણ વ્હીકલ છે તે 2 ईयर માટે વેલિડ રહેશે नेक्स्ट आप જોઈએ તો which form is used for the application for the grant of permit in respect of the tourist permit ओके तो टूरिस्ट परमिट જે છે તેની એપ્લિકેશન કરવી હોય ઓકે તો કયું ફોર્મનો ઉપયોગ કરવામાં આવશે તો ફોર્મ નંબર 45 એટલે કે 45 નંબરના ફોર્મ જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે टूरिस्ट परमिट सेल बी वेलिड द पीरियड ऑफ खाली ईयर तो કેટલા વર્ષ માટે આવશે 1 ईयर માટે टूरिस्ट परमिट જે છે તે વેલિડ હોય છે नेक्स्ट आप જોઈએ તો टूरिस्ट व्हीकल सेल नॉट रिमेन आउटसाइड द होम स्टेट ओके तो होम स्टेट છે તેને આઉટસાઇડ ના રાખી શકાય તો પીરિયડ ઓફ મોર ધેન કેટલા સમયથી વધારે તમે હોમ સ્ટેટ જે છે એટલે જ્યાં પણ તમે પરમિટ લીધી હોય ત્યાંથી બહાર તમે રાખી શકશો નહીં તો મિત્રો 3 મંથથી વધારે તમે હોમ સ્ટેટથી બહાર રાખી શકશો નહીં नेक्स्ट आप જોઈએ તો टूरिस्ट व्हीकल सेल बी पेंटेड इन खाली जग्या कलर with blue ribbon of the 5 cm width at the center of the exterior of the body the word tourist shall be inserted on the ખાલી જગ્યા side of the vehicle ओके तो આ સાચો જવાબ શું આવશે સૌપ્રથમ આ બધાને ખબર પડી કે ટુરિસ્ટ જે વ્હીકલ જે છે કયા કલરની અંદર પેન્ટ કરવામાં આવે છે તો વ્હાઇટ કલરની અંદર પેન્ટ કરવામાં આવે છે અને મિત્રો આ ટુરિસ્ટ શબ્દ જે છે તે લખેલો હોય છે કઈ જગ્યાએ લખેલો હોય છે
તો ટુ સાઇડ, ઓકે, તો આમાં સાચો ઓપ્શન આવશે ટુ સાઇડ જે છે તે આપણો સાચો આવશે. શું આવશે? ટુ સાઇડ જે છે તે લખેલું હોય છે ટુરિસ્ટ વ્હીકલની અંદર. તો વિચ ફોર્મ ઇઝ યુઝ ફોર એપ્લિકેશન ફોર ધ ગ્રાન્ટ ઓફ નેશનલ પરમિટ. ઓકે મિત્રો, એપ્લિકેશન કરવી હોય ગ્રાન્ટ એટલે મેળવવા માટે નેશનલ પરમિટ માટે કયું ફોર્મ આવશે? ફોર્મ નંબર જે છે 48 નંબરનું ફોર્મ જે છે તેનો ઉપયોગ કરવામાં આવશે. હવે આપણે જોઈએ તો નેશનલ પરમિટ શેલ બી વેલિડ ધ પીરિયડ ઓફ ખાલી યર. તો નેશનલ પરમિટ કેટલા વર્ષ માટે વેલિડ હોય છે? તો નેશનલ પરમિટ જે છે તે પણ 1 વર્ષ માટે વેલિડ હોય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો વોટ ઇઝ ધ એજ ઓફ મોટર વ્હીકલ ફોર ધ ગ્રાન્ટ ઓફ નેશનલ પરમિટ. ઓકે, તો નેશનલ પરમિટ મેળવવી હોય તો શું વ્હીકલની જે છે એજ હોવી જરૂરી છે? અધર દેન ધ મલ્ટી એક્સેલ વ્હીકલ. ઓકે, તો મલ્ટી એક્સેલ જે વ્હીકલ છે તેના સિવાયના જે પણ અલગ અલગ વ્હીકલ છે તેના માટે. તો મિત્રો તેના માટે કેટલા વર્ષ આવશે? તો મલ્ટી એક્સેલ સિવાય જે પણ વ્હીકલ છે તેના માટે એજ લિમિટ છે 12 યર. શું આવશે? 12 યર. મિત્રો ટુરિસ્ટ પરમિટ માટે કેટલા વર્ષ આવે? મોટર કેબ અને અધર દેન ધ મોટર કેબ. ઓકે, તો એને બંનેનું કોમેન્ટમાં આપણે જવાબ ટાઈપ કરશો. ઓકે, તો ટુરિસ્ટ વ્હીકલ જે છે તેની એજ લિમિટ શું છે? તો તમને ટુરિસ્ટ વ્હીકલની જે છે પરમિટ મળે જો મોટર કેબ અને અધર દેન ધ મોટર કેબ. ઓકે, તો આપણે આના પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ભાઈ વોટ ઇઝ ધ એજ ઓફ મોટર વ્હીકલ ફોર ધ ગ્રાન્ટ ઓફ મલ્ટી એક્સેલ જે છે ગુડ્સ કેરેજ છે. ઓકે, તો મલ્ટી એક્સેલ હોય, ગુડ્સ કેરેજ હોય તો તે માટેની જે છે વ્હીકલ જે છે ઓકે તેના નેશનલ પરમિટ માટેની શું લિમિટેશન છે? ઓકે, તો તેના માટે શું આવશે? 15 યર. કેટલા વર્ષ માટે આવશે? 15 વર્ષ થઈ ગયા હોય ત્યાં સુધી તેઓને મળી શકે છે. 15 વર્ષથી વધારે હોય તો મળી શકશે નહીં. કે ભાઈ નો નેશનલ પરમિટ શેલ બી ગ્રાન્ટ ઇન ધ રિસ્પેક્ટ ઓફ ધ મલ્ટી એક્સેલ ટ્રેલર એપ્રુવલ ટુ કેરી અ ગ્રોસ વ્હીકલ વેઇટ મોર દેન ધ ખાલી જગ્યા ટન્સ વિચ મોર દેન ધ ખાલી જગ્યા યર ઓલ્ડ. એટલે કે જો એટલા વર્ષ કરતાં વધારે થઈ ગયા હોય, ઓકે, તો ખાલી જગ્યા વર્ષ કરતાં વધારે થઈ ગયા હોય અથવા ખાલી જગ્યા ટન કરતાં વધારે હોય તો તેઓને નેશનલ પરમિટ જે છે તેઓને ગ્રાન્ટ કરવામાં આવશે નહીં. તો મિત્રો જો 50 ટનથી વધારે હોય, ઓકે, અને મિત્રો 25 વર્ષથી વધારે થઈ ગયા હોય તો તેવા જે પણ વ્હીકલ જે છે ભલે મલ્ટી એક્સેલ હોય તો તેઓને પણ નેશનલ પરમિટ જે છે તે મળશે નહીં. ઓકે, 50 ટન અને 25 યર. વ્હીકલ પ્લેઇંગ અંડર ધ નેશનલ પરમિટ. ઓકે, વ્હીકલ પ્લેઇંગ અંડર ધ નેશનલ પરમિટ શેલ બી પેઇન્ટેડ ઓન ખાલી જગ્યા કલર. ઓકે, ઇન ખાલી જગ્યા કલરની હોય અંદર હોય છે. એટલે કે જે પણ નેશનલ પરમિટ મળેલી હશે વ્હીકલની અંદર, ઓકે, વ્હીકલને તેમાં કયો કલર હશે? ડ્રાય જે છે લિફ્ટ બ્રાઉન કલર જે છે તેઓમાં કરવામાં આવતો હોય છે. ડ્રાય લિફ્ટ બ્રાઉન કલર. ટેન્કર જે છે કેરિંગ ડેન્જરિયસ ઓર હેઝાર્ડ ગુડ્સ શેલ બી પેઇન્ટેડ ઇન ખાલી જગ્યા કલર એન્ડ ડ્રાઈવર કેબિન ખાલી જગ્યા કલર. ઓકે, તો આ પણ પ્રશ્ન પૂછી શકે એવો છે. તો મિત્રો ટેન્કર જે છે જે કેરિંગ ડેન્જરિયસ ઓર હેઝાર્ડ ગુડ્સ લઈ જતું હોય છે એ કયા કલરની અંદર હોય છે? તો અલગ અલગ 3 ઓપ્શન છે, આપણે તેમાં સાચો જવાબ સિલેક્ટ કરવાનો છે. સૌપ્રથમ તો જોઈએ તો તેનો કલર જે છે વ્હાઇટ કલર હોય છે અને જે છે ડ્રાઈવરની જે કેબિન છે તે ઓરેન્જ કલરની અંદર પેઇન્ટ કરવામાં આવતી હોય છે. એટલે કે ઓપ્શન નંબર ડી આપણો આ ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ થશે. નેક્સ્ટ આપણે જોઈએ તો નેશનલ પરમિટ વેલિડ ઇન ધ સ્ટેટ ઓફ ખાલી જગ્યા વિથ ખાલી જગ્યા લેટર ઓન ધ ખાલી જગ્યા બેકગ્રાઉન્ડ શેલ બી કેરીડ ફ્રન્ટ જે છે ટોપ ઓફ ધ સચ વ્હીકલ. ઓકે, તો આ સાચો જવાબ શું હશે આમાં? તો આ જે છે કયા કલરની અંદર આ નેશનલ પરમિટ જે લખેલું હોય છે? તો મિત્રો આ જે ક્વેશ્ચન છે તેનો સાચો જવાબ આવશે કે ભાઈ બ્લુ લેટર એન્ડ વ્હાઇટ બેકગ્રાઉન્ડ. ઓકે, તો બ્લુ લેટર અને વ્હાઇટ બેકગ્રાઉન્ડ આ ખાસ તમે યાદ રાખશો કે ભાઈ નેશનલ પરમિટ વેલિડ ઇન ધ સ્ટેટ ઓફ ખાલી જગ્યા વિથ ખાલી જગ્યા લેટર એટલે કે બ્લુ લેટર ઓન વ્હાઇટ બેકગ્રાઉન્ડ. ઓકે, તો વ્હાઇટ બેકગ્રાઉન્ડની અંદર બ્લુ લેટરથી લખેલું હોય છે કે કયા સ્ટેટમાં આ જે છે વેલિડ રહેશે. ઓકે, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, જે પણ સ્ટેટ હશે તેનું નામ લખેલું હોય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો હાઉ મેની ડ્રાઈવર રિક્વાયર્ડ ફોર ધ નેશનલ પરમિટ. ઓકે, તો નેશનલ પરમિટ હશે કોઈ પણ વ્હીકલની અંદર કેટલા ડ્રાઈવર હોવા જરૂરી છે? ઓકે, તો 2 ડ્રાઈવર હોવા જરૂરી છે. આ વ્હીકલ કેરિંગ એક્સપ્લોઝિવ મટીરિયલ કયું છે? અહીંયા એક્સપ્લોઝિવ મટીરિયલ લઈ જતું હોય તો તેનો સિમ્બોલ અને બેકગ્રાઉન્ડનો કલર કેવો હોય છે? એક્સપ્લોઝિવ છે તો તેના માટે કલર કયો આવશે? ઓરેન્જ કલર જે છે તેઓમાં કરવામાં આવેલો હોય છે. વ્હીકલ જે છે કેરિંગ એ ઇનફ્લેમેબલ મટીરિયલ છે. ઓકે, તો તે સિમ્બોલ કેવો હોય છે? તો ઇનફ્લેમેબલ હશે તો રેડ કલર આવશે. કયો આવશે? રેડ કલર આવશે. હવે આપણે જોઈએ તો જે કોઈ પણ વ્હીકલ કેરિંગ એ પોઈઝન ટોક્સિક મટીરિયલ હોય તો સિમ્બોલ કલર કેવો આવશે? તો સિમ્બોલ કલર આવશે વ્હાઇટ કલરનો જે છે સિમ્બોલ બેકગ્રાઉન્ડ કલર હોય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો વ્હીકલ કેરિંગ એ નોન ફ્લેમેબલ મટીરિયલ હોય તો સિમ્બોલ છે તેનો બેકગ્રાઉન્ડનો કલર કેવો હોય છે? તો નોન ફ્લેમેબલ છે તો કયો આવશે? ગ્રીન કલર જે છે તેઓને પેન્ટ કરવામાં આવતો હોય છે. હવે જે વ્હીકલ કેરિંગ એ ઓક્સિડાઇઝિંગ સબસ્ટન્સ અથવા તો ઓર્ગેનિક પેરોક્સાઇડ મટીરિયલ હોય તો સિમ્બોલ જે છે તેનો બેકગ્રાઉન્ડનો કલર કેવો હોય છે? તો મિત્રો આ જે છે તેનું બેકગ્રાઉન્ડનો કલર કેવો હોય છે? યલો બેકગ્રાઉન્ડ કલર હોય છે. કયો છે? યલો બેકગ્રાઉન્ડ કલર હોય છે. વ્હીકલ કેરિંગ અ સબસ્ટન્ટ વિથ ઓન ધ કોન્ટેક્ટ વિથ વોટર. ઓકે, તો વોટર સાથે કોન્ટેક્ટ થતા
ઇમિટ ધ ઇનફ્લેમેબલ ગેસ. ઓકે, તો ઇનફ્લેમેબલ ગેસ જે છે ઉત્પન્ન થાય છે. તો સિમ્બોલ ઓફ ધ બેકગ્રાઉન્ડ કલર કેવો હોય છે? તો મિત્રો સિમ્બોલ ઓફ ધ બેકગ્રાઉન્ડ કલર કયા કલરનો હોય છે? બ્લુ કલરનો જે સિમ્બોલ છે કરવામાં આવતો હોય છે. ઓકે, શું આવશે? બ્લુ કલર. ઓકે મિત્રો, તો મિત્રો આ અલગ અલગ 20 ક્વેશ્ચન્સ હતા. તો મિત્રો 20 ક્વેશ્ચન્સમાંથી તમારા કેટલા પ્રશ્ન સાચા પડી જશે તે પણ કોમેન્ટમાં જરૂર જણાવશો. તમારા બીજા કોઈ પણ સજેશન હોય તો પણ કોમેન્ટમાં જણાવશો. અને મિત્રો વધારે માહિતી માટે તમે અમારો બ્લોગ છે kalpeshonogara.blogspot.com આની પણ મુલાકાત લઈ શકો છો, અથવા edu4k.in આની પણ મુલાકાત લઈ શકો છો. અને મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલ છે ગુજરાત ઓલ યોજના, તેમાં પણ જોડાઈ છો. કાંઈ પણ નવી અપડેટ આવશે તમને આના તકલીફ મળતી રહેશે. ઓકે મિત્રો, આપણો ખૂબ આભાર. થેન્ક્સ ફોર વિડીયો. હેવ અ નાઇસ ડે.